એ દીકરી નાની હોય અને ધીરે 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 દીકરી મોટી થાય અને એ દીકરી મોટી થાય એટલે ઘરના માવતરની ચિંતા થાય કે આપણી દીકરીનું ક્યાંક વેવિશાળ ગોતવી, ક્યાંક સગાઈ ગોતવી. અને એ સગાઈ થઈ જાય પછી ધીરે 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 લગ્નની તૈયારી થાય. લગ્નની તૈયારી થતી હોય, દીકરીના લગ્નની તૈયારી થઈ ત્યારે પછી એક કવિ બહુ સરસ એક રચના લખી છે કે કાલે જે બોલતી કાલે એ સમજુ થઈ સાસરે હાલે, એ લાગી અને હાથમાં લાલી, એ બેટી બહુ બાપને વાલે. અને ઢીંગલાલે ને એ દોડતી તીજે અને આજ ઊભી અણડોલ. એ ઢીંગલા ઢીંગલી રમતી હતી નાનપણમાં, આજ ઊભી અણડોલ. દીકરી મોટી થઈ ગઈ છે, હવે એમ કહેવાય કે દીકરી સાસરે વળાવવાની તૈયારી થઈ જાય છે. કે ઢીંગલાલે ને એ જી દોડતી તીજે અને આજ ઊભી અણડોલ. અને માંડવે આવી મોન બની જો, હે બેન દીએ નહીં બોલ ઠાકર નહીં વાત ઠાલે, એ બેટી બહુ બાપને વાલે. એ માંડવે આવીને મોન બની જાય. મોન બને ને દીકરી, માંડવે લઈ જાઓ, એ આંગળે ચીંધીને માંડવે બેવાડી દો, દીકરી મોન હોય. પણ દીકરીની વિદાય થાય અને એના બાપને કહે છે, શું કહે છે? દીકરી એના બાપને કહે, મથાભાઈ સાંભળજો તમે કે બાપુ તમે એને બોલતા ના કાય, બહુ ભોળી છે મુજબા. મારી બા રહી ને બહુ ભોળી છે, બાપુ તમે એને કઈ કહેતા નહીં. હે મારા લગ્ન થઈ જાય, હું સાસરે જાઉં ત્યારે મારા માને કઈ કહેતા નહીં. બાપુ તમે એને બોલતા ના કાય, બહુ ભોળી છે મુજબા. એ કરી ભલામણ કાળ જાચી રે, કરી ભલામણ કાળ જાચી રે, ગભરોડી એ ગાય પ્રેમે જેને કોડથી પાળે, એ બેટી બહુ બાપને વાલે. અને પછી દીકરી એના ભાઈ માટે, એના ભાઈ માટે, મારો ભાઈ ખમા મારા વીરને, એ એના બેન એના ભાઈને કહેતી હોય ત્યારે એક ભલામણ બહુ સરસ કવિએ લખી અંદર કે ગામ કાજે આજે ગામને ભાંડે, અરે ભાઈ કાજે આજે ગામને ભાંડે અને માતનો ખાતે માર. હે ખમા કઈ વાલવર હાવે, એવડો જીવ ઉદાર હે તાળે, હિબ કે હાલે, બેટી બહુ બાપને વાલે. પછી દીકરીની વિદાય થાય એટલે વિદાય થાય એના બાપને કે વિદાય થાય એટલે એના બાપને કે જાવ છું ત્યાં તો, દીકરી વિદાય થઈને જાય ને ત્યારે કે જાઉં છું ત્યાં તો કાળજુ કંપે અને મનમાં મા બાપ મુંજાય, અને હાચવજો ત્યાં શેરડો પડતો. એ દીકરી એમ કે ને બા તમારું શરીર હાચવજો, મા બાપને કહેતી જાય કે તમારું શરીર હાચવજો. એ હાચવજો ત્યાં શેરડો પડતો, હે હાચવજો ત્યાં શેરડો પડતો. પછી જીવડો બારો જાય ખાવા થાય ખોરડું ખાલે, બેટી બહુ બાપને વાલે. અને છેલ્લે કવિ બહુ સરસ કડી લખે કે દીકરી નહીં છે આ દીકરો મારો અને જીવ છે જોગીદાન. આ દીકરી નહીં મારો દીકરો હે, દીકરી નહીં છે દીકરો મારો અને જીવ છે જોગીદાન. એ મમતા એની માવડી જેવી, કેવી મમતા એની માવડી જેવી, અને મમતા એની માવડી જેવી, પાથરી દેતી પ્રાણ આવડા આંખમાં આલે, એ સમજુ થઈ સાસરે હાલે, બેટી બહુ બાપને